नमस्कार, आप जोई रहा छो न्यूज 18 गुजराती। हूँ छू सिद्धार्थ दौड़। क्या महत्वना ने मोटा समाचार। नशा नो काळो कारोबार करवा नशाखोरो ए बदली छे चाल। नशानी हेराफेरी करता लोकोनो डोळो हवे सौराष्ट्रना दरियाकांठा पर छे। कच्छ बाद हवे सौराष्ट्रना दरियाकांठा पर नशाखोरीनी नजर। सौथी वधारे महत्वना ने मोटा समाचार। सौराष्ट्रना दरियाकांठेथी मळ्या छे शंकास्पद पेकेट। जूनागढ़ माधवपुर द्वारकाना दरियामांथी मळ्या छे पेकेट। पकड़ायेला जत्था पर अफगान अने एक कंपनीनो सिम्बोल होवानी पण जानकारी मळी रही छे। आ शंकास्पद जे मळी आव्या छे तेने एफएसएल माटे पण शक्यताओ छे, मोकलवामां आवशे, तेनी तपास करवामां आवशे। कारण के मोटा प्रमाणमां पेकेट मळी आव्या छे, एक बे एकल दोकल तेवा नहीं, मोटा प्रमाणमां पेकेट मळ्या छे। सौथी वधारे महत्वनी बात जे छे के अत्यार सुधी गुजरातना कच्छ सहितना दरियाकांठानो उपयोग करवामां आवतो हतो, सौराष्ट्रनो दरियाकांठानो विस्तारनो उपयोग तेटलो क्यारे करवामां नथी आव्यो। परंतु ज्यारे तमाम रस्ता बंद थई रह्या छे त्यारे आ अपराधीओ तरफथी वधु एक रस्तो शोधवाना प्रयास छे। परंतु गुजरातनी सुरक्षा एजन्सीओ सतर्क छे अने तेने ज लईने आ अपडेट मळी रही छे। पकड़ायेला जत्था पर अफगान कंपनी अने तेना लगता केटलाक सिम्बॉल जोवा मळी रह्या छे, जेने लईने पण तपास करवामां आवी रही छे। तो सौराष्ट्रना दरियाकांठाथी जे शंकास्पद पेकेट मळी आव्या छे ते समयना दृश्यो पण अमे आपने बतावी रह्या छे। सुरक्षा एजन्सीओ तरफथी जे तपास करवामां आवी रही छे। હાલમાં અનેક આશંકાઓ સેવવામાં આવી રહી છે। આ જે પેકેટ છે શું તેમાં ચરસ છે, અન્ય કોઈ પ્રકારનું ડ્રગ્સ છે, એ તમામ મુદ્દાનું ધ્યાનમાં રાખી અને તપાસ થઈ રહી છે। અંદાજિત 31થી વધુ પેકેટ માંગરોળ દરિયા કિનારાથી મળ્યા છે। પકડાયેલા જથ્થા પર અફઘાન અને એક કંપનીનો સિમ્બોલ હોવાની પણ જાણકારી મળી રહી છે। અને સૌથી મોટો સવાલ જે આ પેકેટને જોયા બાદ થઈ રહ્યો છે કે શું આ ચરસ છે। દરિયાઈ પટ્ટીના તમામ જિલ્લાઓને એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે। हाल में आ बिनवारसी पैकेट्स मिली आया है। खुद सुरक्षा एजेंसीओ तपास में है कि आ जे पैकेट्स मिली आया है सौराष्ट्र दरिया किनारा थी ए क्याना है, केम आ पैकेट्स अहीं मुकवामां आव्या छे, जे व्यक्तिओ हता ते व्यक्तिओ कोण हता के जेने आ पैकेट्स अहीं आगळ राख्या छे अथवा तो फेंक्या छे, ते तमाम मुद्दाने लईने तपास करवामां आवी रही छे। तो पोरबंदरना दरिया किनारा थी अंदाजित 15 जेटला शंकास्पद पैकेट मिली आया छे। आ तरफ जूनागढ़ना मांगरोल दरिया किनारा थी गई काले शंकास्पद नशाकारक पैकेट मळ्या हता, त्यारे आजे फरी सील दरिया किनारा थी बिनवारसू पैकेट मळ्युं हतुं। पोलीसे आ पैकेट एफएसएल ने सौंप्या छे अने आ पैकेट में चरस होवानी प्राथमिक माहिती छे। एक पैकेट लगभग किलोनुं एटले के 39 किलो नशाकारक पदार्थनो जत्थो मळ्यो छे, जेनी किंमत अंदाजित 50 लाख रूपया हशे। पोलीसे पैकेट एफएसएल ने मोकली कार्यवाही हाथ धरी छे। दरिया में तैरते ही मिला था, जैसे मैं बता रहा था, पहले तो एक पैकेट मिला, फिर हमने सर्च ऑपरेशन पूरा दरिया में करवाया। अभी भी चालू है सर्च ऑपरेशन, तो अभी तक ये 39 पैकेट्स मिला है। बोल सकते हैं कि रास्ता बदला है, कहीं समुद्र में गिर गया होगा तो तैरते हुए भी आया होगा, कहीं किसी डर की वजह से भी ये फेंक दिया होगा, या जैसा हमको लग रहा है ये NDPS ना भी होने का संभावना है। तो વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા નવીન અને પ્રતિશ બંને અમારી સાથે જોડાયેલા છે। નવીન, સૌથી પહેલા આપની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું, એક નવો રસ્તો શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે પરંતુ તેમાં સફળતા નથી મળી। 39 પેકેટ પ્રાથમિક માહિતી ચરસની, વધુ શું અપડેટ? જે રીતે વાત કરીએ કે પાકિસ્તાન અને ઈરાન અફઘાનિસ્તાન સાથે ભેગા મળી ત્યાંના માછીમાર અને એટલે કે ફિશરમેનને સાથે રાખીને આ લોકો જે દરિયાઈ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, ખાસ કરીને છેલ્લા થોડા સમયની વાત કરીએ તો 3-4 વર્ષની અંદર ગુજરાતના દરિયાઈ માર્ગનો ઉપયોગ ડ્રગ માટે વધારે ઉપયોગ કરતા હોવાની જે ચોંકાવનારી માહિતી સામે આવી, અને જેની અંદર ગુજરાતની એજન્સીઓ સાથોસાથ નેશનલ એજન્સી પણ છે, જેમાં DRI હોય કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે, નેવી છે, એ તમામ લોકોને સફળતા પણ મળી છે કે તે લોકોને આ ડ્રગ માફિયાઓને પકડવાની। જો કે અત્યાર સુધીમાં જોવા મળતું હતું કે કચ્છ હોય કે પછી પોરબંદર, ઓખા,
એવા દરિયા માર્ગોનો વધારે ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ અત્યારે જે જૂનાગઢમાં એટલે જૂનાગઢના દરિયા માર્ગ પરથી જે આ મળ્યું છે ચરસનું પેકેટ, તે ક્યાંક ને ક્યાંક હવે એ લોકો સ્પષ્ટ રીતે હવે ડરી ગયા છે કે કઈ રીતે ગુજરાતમાં ડ્રગ પહોંચાડવું, પરંતુ એ લોકો ઘણીવાર જે ડ્રગને જે પોતે પકડાઈ ના જાય એ બીકના કારણે ડ્રગને જે છે તે ફેંકી જતા હોય છે દરિયાની અંદર અને ત્યાંથી ફરાર થઈ જતા હોય છે. તો એ પ્રકારે કચ્છની અંદર પણ જે બિનવારસી ડ્રગ મળ્યા હતા અને એના આરોપીઓ ગુજરાત એટીએસે અન્ય દરિયાઈ માર્ગેથી પકડ્યા હતા. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ જે આખું ષડયંત્ર છે એ લોકોનું જ હોઈ શકે છે, પરંતુ પોલીસના અથવા એજન્સીના બીકના કારણે તે લોકોએ આ જે ડ્રગને પાણીમાં ફેંકીને જતા રહ્યા હોય એ પ્રકારને નકારી શકાય તેમ નથી. સિદ્ધાર્થ જી નવીન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. પોરબંદરથી પ્રતિશ પણ જોડાયા છે. પ્રતિશ, જે રીતે 15 પેકેટ અંદાજિત મળી આવ્યા છે, કેવી રીતે પોલીસને જાણમાં આવ્યું, સુરક્ષા એજન્સીઓને જાણમાં આવ્યું, તેની વિશે જો આપ જણાવી શકો. સિદ્ધાર્થ, જે રીતે છેલ્લા બે દિવસથી દરિયા કિનારે ગીર સોમનાથનો દરિયો કિનારો હોય કે પછી જૂનાગઢનો દરિયા કિનારો હોય, આ બંને વિસ્તારમાંથી જે રીતે ચરસના પેકેટ મળી આવ્યા, ત્યારબાદ આજે પોરબંદરનો જે માધવપુરનો જે દરિયા કિનારો છે ત્યાંથી પણ 15 જેટલા જે પેકેટ દરિયા કિનારેથી મળ્યા છે, જે શંકાસ્પદ જે ચરસ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોરબંદરનો જે દરિયા કિનારો છે, જે છેલ્લા ઘણા સમયથી આ રીતના જે ડ્રગ સહિતની જે વસ્તુ છે તે મળી આવવાના કારણે અને જે માફિયાઓનો જે રસ્તો બની ગયો તેમ વારંવાર આવી જે ઘટનાઓ છે તે દરિયા માંથી બની રહી છે. હજુ આપણે ખ્યાલ હશે કે થોડો સમય પહેલા જ ઈરાની જે બોટો પકડાઈ હતી, જે બે બોટો અને 15 જેટલા જે માછીમારો હતા એમાંથી ને, અને જે રીતે વાત છે કે આ લોકો જ્યારે પણ એવું એમને લાગતું હોય છે કે આપણે કોઈ પણ જે વસ્તુ છે પકડાવવાની બીક લાગતી હોય ત્યારે એ લોકો આ જે ડ્રગ સહિત જે ચરસ છે તે દરિયામાં ફેંકી દેતા હોય છે. આ વખતે પણ એવું જ બન્યું હોય તેવી જે પ્રાથમિક છે તે કારણો ગુજરાત પાસેથી અથવા તો ગુજરાતના દરિયા કિનારા પાસેથી પસાર થવું પણ મુશ્કેલ છે. આ એ ડરની શરૂઆત થઈ છે કે જેના કારણે અથવા તો બોખલાઈને આ પેકેટ કદાચ ફેંકી દીધા હોય અને ત્યારબાદ મળી આવ્યા હોય. સિદ્ધાર્થ, જે ઓડિયો ક્લિપ હતી તેમાં સ્પષ્ટ જે રીતે ઈરાની માછીમારો, આ લોકો ખાસ કરીને ઈરાની ફિશરમેનનો ઉપયોગ કરતા હોય છે કે તે લોકો ત્યાં જાય, પરંતુ જે ઓડિયો ક્લિપની વાત હતી જેમાં સ્પષ્ટ હતું કે ત્યાં જવું હોય એટલે કે સુસાઇડ કરવું પડશે, સુસાઇડ કોઈને કરવું હોય તો ત્યાં જાય, એટલે કે 400 નોટિકલ માઇલ સુધી તે લોકોની રેન્જ છે અને એ લોકો પકડી પાડે છે. એટલે કે કહી શકાય કે ગુજરાતના દરિયા તરફ એ લોકો આંખ પણ અત્યારે ઉઠાવીને જોઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ તેમને નથી, કારણ કે દરિયાઈ માર્ગ જે છે તે ક્યાંકની ક્યાંક ગુજરાત એજન્સી અને નેશનલ એજન્સીની બિલકુલ સતર્કતાના કારણે સેફ થઈ હોય એ પ્રકારના અત્યારે જોવા મળી રહી છે. જોકે ગુજરાત એટીએસના ખાસ કરીને હું નામ લેવા માંગીશ, કારણ કે બીપી રોજિયા જે ગુજરાત એટીએસના ડીવાયએસપી છે તેમને પાસે જે ઇન્ફોર્મેશન આવે છે ડ્રગની, ખરેખર તે ડ્રગ માફિયાઓ માટે એક માથાના દુખાવા સમાન બની ગયા હોય, કારણ કે જે બી ડ્રગ એ લોકો મોકલવા અથવા તો તેને સપ્લાય કરવા માટેની પ્રયત્નો કરતા હોય છે તે બિલકુલ પકડાઈ જતા હોય છે. તો અત્યારે પણ મેં કીધું એ પ્રમાણે કે ભૂતકાળમાં પણ બે પ્રકારે આ ઘટના બની હતી, જેમાં એક ઘટનાની અંદર જે ડ્રગ છે તે બીજા દરિયાકાંઠે મળ્યું હતું અને આરોપીઓ જે છે અને દરિયાકાંઠેથી ગુજરાત એટીએસે પકડ્યા હતા, પરંતુ ગુજરાત એટીએસને બિલકુલ એ વાતની કન્ફર્મેશન હતી કે આ લોકો ડ્રગ લઈને આવી રહ્યા છે એટલે બીકના કારણે ફેંકી જતા હોઈ શકે છે. તો એ જ વસ્તુ સાચી નીકળી કે જે દરિયાકાંઠેમાં એ લોકોએ ડ્રગ ફેંક્યું હતું એ પેકેટ કબજે કરવામાં આવ્યું હતું કચ્છમાંથી, એટલે એ જ વસ્તુ સાબિત થઈ અને તે લોકોને અત્યારે કેસ ટ્રાયલ છે. આ પ્રકારે આ જે વસ્તુ મળી આવી છે, જે પેકેટો મળી આવ્યા છે, તે 100% જે કહી શકાય કે આ લોકો જે ફિશરમેનોને જે મોકલતા હોય છે ડ્રગ માફિયાઓ પાકિસ્તાનથી, એ ફિશરમેનો બીકના કારણે કે પોલીસ કદાચ અથવા એજન્સીઓ તેમના રડારમાં હશે અને તેમને પકડી પાડશે, તો તે લોકો ડ્રગ સાથે ના પકડાય એ માટે ફેંકી દીધું હોય અથવા તો પોલીસના બીકના કારણે ફેંકીને નીકળી પણ ગયા હોય એ વાત સ્પષ્ટ રીતે નકારી શકાય નથી. આ પ્રકારની જ મોડસ ઓપરેન્ડી સામે આવતી હોય છે. એટલે સિદ્ધાર્થ, કહી શકાય કે ડ્રગ માફિયાઓ ઉપર સંજો કસવા માટે જે રીતે ગુજરાત એટીએસ હોય, ગુજરાત એજન્સી છે અલગ અલગ પોલીસની, અથવા તો જે નેશનલ એજન્સી છે, મેં નામ લીધું DRI, ઇન્ડિયન કોસ્ટગાર્ડ, નેવી, અન્ય,
એ તમામ લોકો જે રીતે આ ડ્રગ માફિયાઓની કમર તોડવા માટે કમર કસી છે, તો એ સાબિત થઈ રહ્યું છે કે છેલ્લા થોડા દિવસોની અંદર ગુજરાતના દરિયાઈમાંથી હજારો કરોડો રૂપિયાનું ડ્રગ જે છે તે પોલીસે કબજે કરી લીધું છે. જો કે આ પ્રકારે આ જે ડ્રગ છે, ખાસ કરીને એક જાણવા જેવી વસ્તુ એ બી છે, આ ડ્રગ જે છે તે અહીંયાથી એટલે ગુજરાતમાં એ લોકો મોકલીને અને ગુજરાતથી અન્ય ભારતના રાજ્યોમાં સપ્લાય કરવા માંગતા હોય એ પ્રકારની માહિતી પણ સામે આવી હતી તે આરોપીઓની પૂછપરછમાં. તો ગુજરાત દરિયાઈનો ઉપયોગ કરવાનો આ લોકોનો ઈરાદો હતો, છેલ્લા 3-4 વર્ષમાં જે રીતે ડ્રગ પકડવામાં આવી રહ્યું છે એ ઈરાદોને પૂરું નથી પાડવા દીધું છે આપણી ગુજરાતની પોલીસે, જેના કારણે જ હવે ગુજરાતથી દરિયા માર્ગ સુધી આવવા માટે તે લોકો ડરી રહ્યા છે અને તેનો ઉપયોગ કરતા 100 વાર પહેલા વિચારી રહ્યા છે. સિદ્ધાર્થ, પ્રતિશ, જે રીતે 15 પેકેટ મળી આવ્યા છે, નવીન પણ જે વાત કરી રહ્યા છે કે આ એક ડર છે, પરંતુ પોરબંદરના જે 15 પેકેટ છે તેને લઈને શું હાલમાં તપાસ કરવામાં આવી રહી છે એજન્સીઓ તરફથી, તેને લઈને વધુ શું ખુલાસાઓ થઈ શકે તેવું લાગી રહ્યું છે? સિદ્ધાર્થ, આ જે 15 પેકેટ છે તેને હાલમાં પોલીસ છે, એસઓજી સહિતની જે ટીમો છે તેને કબજો લઈ અને આ જે વસ્તુ મળી છે તેને જે એફએસએલમાં મોકલવામાં આવશે કે આ જે વસ્તુ જે છે તે શું છે, ચરસ છે કે અન્ય કોઈ નશા નશીલી પદાર્થ છે કે નહીં એ તપાસ કરવામાં આવશે. અને બીજું સિદ્ધાર્થ, આપણે એ વાતનો પણ આમાં ક્યાંક ઉલ્લેખ કરવો પડશે કે થોડા દિવસો પહેલા જયારે ઈરાની બોટ સાથે જે 15 માછીમારો પકડાયા હતા તેઓ પાસે જે કોઈ પણ વસ્તુ ન મળી ન હતી, એટલે કહી શકાય કે આ જે રીતે તેઓએ પણ આ જ રીતે તેમની પાસે કોઈ વસ્તુ હોય અને તેઓએ પકડાવવાની બીકે આ જે વસ્તુ છે દરિયામાં ફેંકી દીધી હોય છે. એમ કે દરિયામાં એક સિદ્ધાર્થ જયારે પણ કોઈ પણ વસ્તુ નાખવામાં આવે છે તે કિનારે લઈ આવતો હોય છે, એટલે આ પણ વસ્તુ જે તરીને જે છે ચરસ સહિતનું એ કિનારે પણ કિનારે જ આવ્યા છે. એટલે કહી શકાય કે આ જે છે ઈરાની લોકો પણ જયારે પકડાયો ત્યારે એની પણ આ જ રીતના દરિયામાં જે રસીલો પદાર્થ છે તે ફેંકી દીધો હોય તે પણ ક્યાંક ને ક્યાંક આવું પણ બન્યું હોય એવાની પણ શંકા છે. સિદ્ધાર્થ જી, આભાર પ્રતિશ અને નવીન આપ બંનેનો સમગ્ર માહિતી બદલ. આપની પાસે વધુ અપડેટ્સ પણ આ ખબરને લઈને મેળવતા રહીશું. તો હાલમાં મોટા સમાચાર, 15 જેટલા શંકાસ્પદ પેકેટ સોમનાથથી મળ્યા છે, બીજી તરફ જૂનાગઢના દરિયા કિનારાથી પણ પેકેટ્સ મળી આવ્યા છે કે જે પ્રાથમિક માહિતી પ્રમાણે ચરસ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ તરફ પોરબંદરમાં કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કરીને માછીમારોને બચાવ્યા છે. ઓખાના દરિયામાં રેસ્ક્યુ કરીને 5 માછીમારોને બચાવવામાં આવ્યા છે. રાજ આયુષી નામની બોટ ડૂબતા કરાયું છે રેસ્ક્યુ. પાણીમાં ડૂબતા માછીમારો અને બોટનું કરાયું છે રેસ્ક્યુ. રેસ્ક્યુ કરાયેલા તમામ માછીમારોને ઓખા લાવવામાં આવ્યા છે. તો આ રેસ્ક્યુના દ્રશ્યો, રાત્રિ સમયે જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું તે સમયની તસવીરો, 5 માછીમારોનો જીવ બચાવી લેવામાં આવ્યો છે, જેઓને રેસ્ક્યુ કરીને ઓખા દરિયામાંથી 5 માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે, પોરબંદર હાલમાં લાવવામાં આવ્યા છે. અંબાજી મંદિરમાં પ્રસાદના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. પ્રથમવાર નજીવો ભાવ વધારો કરાયો છે. નાના પેકેટ 15ની જગ્યાએ 18 રૂપિયામાં મળશે, મીડિયમ પેકેટ 25ની જગ્યાએ 28 રૂપિયામાં અને મોટા પેકેટ 50ની જગ્યાએ 52 રૂપિયામાં મળશે. ઘી ચણા દાળમાં ભાવ વધારાની અસર જોવા મળી હોવાની વાત છે. માતાજીની ગાદી અને ભેટ કેન્દ્ર પર નવા ભાવ પત્રક મૂકવામાં આવ્યા. એજન્સીને મોંઘવારીનો ભાવ વધુ લાગતા નજીવો ભાવ વધારો કરવામાં આવ્યો. આ તરફ સાબરકાંઠાથી સમાચાર, ખેડ બ્રહ્મા પંથકમાં 4 દિવસના વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. વરસાદી માહોલથી ઉકળાટથી રાહત મળી ગઈ છે. વરસાદી માહોલ જે આજે આવ્યો છે ખેડ બ્રહ્માની અંદર, તો જે ઉકળાટ, બફારો અને થોડા ઘણા અંશે જે ગરમી હતી તેનાથી ફરી એક વખત રાહત મળી છે. આ તરફ બનાસકાંઠાની સીપુ નદીમાં નવા નીર આવ્યા છે. નવા નીરની આવક થઈ છે. દાંતીવાડાના આકોલી જાત ભાડલીમાંથી નીકળતી સીપુમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદના પગલે નવા નીરની આવક થતા ધરતીપુત્રો ખુશખુશાલ થયા છે. અન્ય ખબર પર નજર કરીએ. મહેસાણાથી સમાચાર, લલિત કગથરાએ લીધી છે ઉંઝાની મુલાકાત. લલિત કગથરાએ ઉંઝામાં મા ઉમિયાના દર્શન કર્યા. કગથરાની કોંગી કાર્યકરોને હાકલ, જોમ અને જુસ્સા સાથે લાગી જાઓ. લલિત કગથરા કે જેઓને કાર્યકારી અધ્યક્ષ આ વખતે બનાવવામાં આવ્યા છે અને 2017થી વધુ સારું પરિણામ સાથે કોંગ્રેસ 2022માં જીત લાવી શકે તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે લલિત કગથરા તરફથી. 22ની ચૂંટણીમાં કોંગ્રેસ પૂરી તાકાતથી આ દેશના પ્રશ્નો માટે ભારતીય જનતા પાર્ટી સામે લડે, એના કાર્યકરોને જો મને જુસ્સો આવે એના માટે આજે અમે રેલી સ્વરૂપે આવ્યા છીએ.
गुजरात विधानसभा चूंटणी नजीक आवी रही है त्यारे राजकीय पक्षों में भर्ती मेला की शुरुआत थई चुकी है। आज रोज आम आदमी पार्टी में महाराष्ट्र कांग्रेस उपाध्यक्ष विजय दवे आप में जोड़ाया था। आपना नेता ईसुदान गढ़वी की हाजरी में पोताना समर्थकों साथे विजय दवे आप में शामिल था। तेओ हिंदू वाहिनी राष्ट्रीय अध्यक्ष पण छे। केसरिया हिंदू वाहिनी ना कार्यक्रम बाद अरविंद जी नी कार्यक्षमता नी जे काई प्रगति छे एनाथी प्रेरित थईने आजे आम आदमी पार्टी नी अंदर अमे मेम्बर्स। आ तरफ राजकोट महानगरपालिका में नौकरी मेळवा फायरमेने बोगस दस्तावेज रजू कर्या जेनी जाण महानगरपालिका ने वर्षो बाद थई। आ मामले तपास करवामां आवी। आक्षेपित कर्मचारी फायर विभाग में लीडिंग फायरमेन तरीके फरज बजावता होवानुं सामे आव्युं छे। विजिलंस विभाग अधिकारी तपास में कौभांड आचरी नौकरी मेळवी होवानुं साबित थयुं हतुं। आ अधिकारी ने तात्कालिक फरज मुक्त कराया छे। जन्म तारीखना पुरावा तरीके जे सर्टिफिकेट रजू कर्यु हतु आ खोटू सर्टिफिकेट हतु आ जाणवा मळ्यु छे। एना प्रमाणे आपणे तमाम वहीवटी प्रक्रिया पूरी करीने खोटू सर्टिफिकेट थी निमणूक मेलवा बदल जे आक्षेपित कर्मचारी छे एने नोकरीमांथी फरजियात निवृत्त करवानी शिक्षा करवामां आवी छे। અરવલ્લીના મોડાસામાં સરકારી કોલેજના વિદ્યાર્થીઓ તેમજ આઈટીઆઈના 500થી વધુ વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા। મોડાસાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રા નીકળી હતી। 111 ફૂટ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી। રાષ્ટ્રધ્વજને લોકોએ પુષ્પવર્ષા કરી સલામી આપી। તિરંગા યાત્રા દરમિયાન ટાઉન પોલીસ દ્વારા સહયોગ મળતા આભાર વ્યક્ત કરવામાં આવ્યો। आज़ादी का अमृत महोत्सव अंतर्गत हर घर तिरंगा अंतर्गत मोड़ासा शहर में रेली योजवामां आवी। तेमांथी मोड़ासा टाउन हॉल थी लाइन पवन सिटी थी जायका अने जायका थी अहीं विश्रामगृह सुधी रेली योजवामां आवी। तेमां 111 फूट लांबो तिरंगो पण हतो। 500 करता वधु विद्यार्थीओ जोड़ाया हता। આખરે બે વર્ષ બાદ સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાવા જઈ રહ્યો છે। રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે આગામી 17-21 ઓગસ્ટ દરમિયાન લોકમેળો યોજાશે। ત્યારે લોકમેળાની મોજ મોંઘી બનશે કે કેમ તે મહત્વનું બાબત રહ્યું છે તેને લઈને પણ હજી કોકડું ઉકેલાયું નથી। યાંત્રિક રાઇડના સંચાલકો દ્વારા નાની યાંત્રિક રાઇડના ₹20 દર બદલી 50 કરવા માંગ કરવામાં આવી છે, જ્યારે કે મોટી યાંત્રિક રાઇડના ₹30 બદલીને ₹70 કરવાની માંગ કરવામાં આવી છે। સંચાલકોનું કહેવું છે કે વર્ષ 2015માં જે ભાવ લોકમેળા સમિતિ દ્વારા નિર્ધારિત કરવામાં આવ્યા હતા તે ભાવ હવે પોસાય તેમ નથી। દરેક ચીજવસ્તુઓના ભાવ હાલ આસમાને પહોંચ્યા છે ત્યારે અમને પણ મોંઘવારીનો માર લાગી રહ્યો છે, જેના કારણે અમે ટિકિટના દરમાં વધારો કરવાની દરખાસ્ત કરી છે। તંત્ર દ્વારા પહેલા અપસેટ પ્રાઇઝ 2 લાખ રાખવામાં આવતી હતી, તે અપસેટ પ્રાઇઝ આજે 3 લાખ રાખવામાં આવી રહી છે। મેળાના ફોર્મથી લઈને તમામ બાબતોમાં ખર્ચમાં વધારો થયો છે। મેળાની મોજ મોંઘી બનશે કે કેમ તે બાબતનું કોકડું હજી ઉકેલાયું નથી અને ત્યારે જ રાઇડના સંચાલકો આપણી સાથે છે, ઓર્ગેનાઇઝર આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું કે આખરે આ ભાવ વધારો માગવા પાછળનું કારણ શું છે, શા માટે ફરજ પડી છે। પહેલા તો ટ્રાન્સપોર્ટિંગ ખર્ચ વધી ગયો, માણસોનું મેન્ટેનન્સ, કલર, ડીઝલ, કારણ કે બધી બાબત આજે મોંઘી થઈ છે, તો એને લઈને અમે ભાવ વધારો માંગ્યો છે। બીજું કે 2015થી આ 20 રૂપિયા અને 30 રૂપિયા હતા જ, તો હવે આજે 7 વર્ષની અંદર જે મોંઘવારી વધી એ પ્રમાણે અમને ભાવ વધારો માંગવાનું, કારણ કે કાયદેસર એક ઓપ્શન એવું છે અત્યારે અમારી પાસે કે અમે આ ભાવ વધારો ન માંગીએ તો મેન્ટેનન્સ ખર્ચ અમને પોસાતો નથી। કારણ કે પહેલાં અમને જે 2 લાખથી પ્લોટ અમારે અપસેટ પ્રાઇઝ હતી એ અત્યારે 3 લાખ ઉપરથી બોલવાના થયા છે, અને બીજા લાઇટનો જે અમારે મેન્ટેનન્સના જે અમારી પાસે ફી લેતા હતા એ કોઈ દિવસ અમારે પૈસા પાછા આવતા નથી। એમાંથી 30,000 પહેલાં 10 જ લેતા હતા, પછી 20 ને અત્યારે એ મહિલા 50,000 રૂપિયા કરી નહીં કાઢે। અબ ઇતના ખર્ચા કરકે ઇતની દૂર આના ઓર 30 રૂપિયા ઓર 20 રૂપિયા પોસાન નહીં ખાતા, ક્યુ ઉસકે આગે ખર્ચે બઢ ગયે, ડીઝલ કે રેટ બઢ ગયે, જગે કે રેટ બઢ ગયે, તો ઇતને દિન 5 દિન કે અંદર વો પોસાન નહીં ખાતી, એટલે ઇસકી રેટ બઢાને કી માંગ હૈ હમ લોગો કી। ચોક્કસ, તો તમામ રાઇડ સંચાલકો છે તેમનો એક જ સૂર છે કે હવે 2015ની અંદર જે ભાવ હતા તે ભાવની અંદર હાલ હવે પોષાઈ શકે તેમ નથી અને તેના જ માટે જે જૂના જે ભાવ હતા 20 ને 30 તેમની જગ્યાએ તેમને 50 અને ₹70ના ટિકિટની માગણી કરી છે। કેમેરામેન અભય ત્રિવેદી સાથે અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ।
ચોમાસાના પ્રારંભથી જ પડેલા અનરાધાર વરસાદને કારણે ભાવનગરના રસ્તાઓ બિસ્માર બન્યા છે. જિલ્લામાં ખાડારાજના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને સામે તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે. થોડા દિવસ પહેલા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી સંકલન બેઠકમાં જીતુ વાઘાણીએ તમામ રોડ રસ્તા રિપેર કરવા સૂચના આપી હતી, પરંતુ તેમ છતાં મનપા દ્વારા સમારકામ ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાડારાજના કારણે લોકો પરેશાન છે. ભાવનગરના એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ મહાનગરપાલિકાની બેદરકારી અથવા તો કોન્ટ્રાક્ટરની સામે ન લેવામાં આવતા તેવા સખત પગલાં જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું લોકમુખે ચર્ચા છે. સાથે જ આ વખતે લોકો તે પણ કહી રહ્યા છે કે ઇલેક્શન નજીક હોવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી તો વોટ સામે જવાબ આપવામાં આવશે. ત્યાં અમુક જગ્યાએ રોડ તૂટ્યા હોય છે તો સ્વાભાવિક છે કે અમને તાત્કાલિક ધોરણે પેચવર્ક કરવું પડે, પણ વરસાદી માહોલ જ્યારે બંધ થાય ત્યાં સુધી ડામરનું પેચવર્ક થઈ શકતું નથી હોતું, એટલા માટે હાલ મોરમથી આને પેચ કર્યા છે. રાજ્યમાં આ વખતે ગરબા રમવા મોંઘા થઈ શકે છે. 2022 વર્ષથી ગરબાના પાસ પર 18% જીએસટી લગાવાયો છે, જેને લઈ હવે વડોદરામાં જ 1,00,000 ઉપરાંત ખેલૈયાઓએ ગરબા રમવા માટે 1.5 કરોડથી વધુ રૂપિયા જીએસટી પેટે ચૂકવવા પડશે. તો વળી રાજકોટના 50,000 ઉપરાંત ખેલૈયાઓ પણ 1 કરોડથી વધુનો જીએસટી ભરવો પડશે. સરકારે જીએસટી લાગુ કરતા વડોદરાના યુનાઇટેડ વે સહિત 4 મોટા ગરબા આયોજકો ઉપરાંત રાજ્યના મોટા ગરબા સંચાલકોએ ગરબાના પાસ પર 18% જીએસટી લાગુ કરી દીધો છે. આ તરફ સાબરકાંઠામાં લંપી વાયરસના સંક્રમણને અટકાવવા કલેક્ટરનું જાહેરનામું. એક તાલુકામાંથી બીજા તાલુકામાં પશુઓની હેરફેર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પશુઓના વેપાર, પશુ મેળા, પશુ પ્રદર્શન, પશુ સાથેની રમતો અને પશુઓને એકઠા થવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. લંપીગ્રસ્ત પશુઓ, લંપીગ્રસ્ત પશુઓના મૃતદેહને ખુલ્લામાં છોડી દેવા અથવા લાવવા લઈ જવા પર પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. રોગી પશુઓની જગ્યાને સ્વચ્છ રાખવા વ્યવસ્થા કરવા જણાવાયું છે. આ તરફ વલસાડ જિલ્લામાં લંપી વાયરસની એન્ટ્રી થઈ છે. જિલ્લામાં એક પશુ લંપીથી સંક્રમિત થતા તંત્ર દોડતું થયું. હાલ જિલ્લામાં પશુઓમાં 1 પોઝિટિવ અને 6 શંકાસ્પદ કેસ નોંધાયા છે. જિલ્લામાં પશુપાલન વિભાગ દ્વારા સઘન સર્વે તેમજ પશુઓમાં રસીકરણ કરાઈ રહ્યું છે. જિલ્લામાં લંપીનો કહેર ન વધે તે માટે તંત્ર દ્વારા સલામતીના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી વલસાડ જિલ્લામાં 8 શંકાસ્પદ કેસો નોંધાયા છે, જે પૈકી 1માં પોઝિટિવ રિપોર્ટ કન્ફર્મ પણ આવી ગયો છે. આ 8ની સારવાર ચાલી રહી છે, સંપૂર્ણપણે સ્વસ્થ છે, સ્ટેબલ છે. પશુપાલનની ટીમ એમની મોનિટરિંગ કરી રહી છે. વેક્સિનેશનની વાત કરું તો અત્યારે જિલ્લામાં લગભગ 11,000 જેટલો વેક્સિનનો જથ્થો ઉપલબ્ધ છે, જે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી અમે ખરીદી કરી છે અને રાજ્ય સરકાર તરફથી પણ અમને સપ્લાય મળે છે. બોટાદના બરવાળામાં આવેલ સાળંગપુર ધામ ખાતે કષ્ટભંજન હનુમાનજીના દર્શનાર્થે લોકો ભાવિક ભક્તો આવે છે, ત્યારે ભક્તોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો. ભાવિકોને રાત્રિ રોકાણમાં અગવડ ન પડે તે માટે યાંત્રિક ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ યાંત્રિક ભવનના નિર્માણમાં 100 કરોડનો ખર્ચ થશે. 100 કરોડના ખર્ચે તૈયાર થનાર યાંત્રિક ભવનનું રાકેશ પ્રસાદ મહારાજના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે ઉપરાંત 40 કરોડના ખર્ચે આધુનિક, એકી સાથે 5,000 લોકો ભોજન લઈ શકે તેવું ભોજનાલય બની રહ્યું છે. હાઈટેક યાંત્રિક ભવનમાં વીવીઆઈપી, વીઆઈપી રૂમ તેમજ હોલ બનાવવામાં આવશે. કુલ 4 વિંગમાં 1,000 રૂમનું નિર્માણ કરાશે. અહીંયા જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા અત્યારે ફૂકી પડે છે, એટલા માટે અહીંના જે અત્યારે વહીવટ કરતા કોઠારી સ્વામી અને મંડળ એવો વિચાર કર્યો કે દા હરિભક્તોને દિવસે ને દિવસે સુવિધા મળે એટલા માટે અત્યારે 1,000 રૂમ બને અને માણસોને પછી રહેવાની સગવડતા થાય એવું યાત્રિક ભવન બનાવવાનું અત્યારે ખાતમુહૂર્ત આ સાળંગપુર ધામ કરવામાં આવ્યું. અહીંયા ગોપાળાન સ્વામી યાત્રિક ભવનના ખાતમુહૂર્તનો પણ એક કાર્યક્રમ કરવામાં આવ્યો. સમૂહ લગ્નના કાર્યક્રમો હોય કે પછી નિઃશુલ્ક હોસ્પિટલ દ્વારા સમાજની સેવા હોય, આવા અનેકવિધ કાર્યોથી જ્યારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો દરબાર સુશોભિત હોય ત્યારે અમે ખૂબ હૃદયથી આજે પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. 50 કરોડના ખર્ચે નૂતન ભોજનાલય અને 10 કરોડના ખર્ચે હનુમાનજી મહારાજની પંચધાતુની મૂર્તિ પધરાવવાની છે, ત્યારે એની અંદર એક વધારે નવું સોપાન 1,000 રૂમનું 100 કરોડના ખર્ચે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે એ આગામી વર્ષોની અંદર અહીં આવનારા તમામ યાત્રિકોને સુખ સુવિધા માટે
ઉપલબ્ધ થશે। આ તરફ બનાસકાંઠામાં લંપી વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે ત્યારે પશુપાલન વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે। લંપીનો કહેર વધારે ન વકરે તે માટે જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં પશુઓની હેરાફેરી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે। ગુજરાત રાજસ્થાનને જોડતી બોર્ડર અમીરગઢ ગુંદરી નૈનાવા સહિતની તમામ બોર્ડરો પશુઓ માટે સીલ કરવામાં આવી છે। તમામ બોર્ડર પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે। જે રીતે કોરોનાની અંદર એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લોકોને પ્રવેશવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો તે જ રીતે આ લંપી વાયરસને લઈને અત્યારે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે પશુઓ છે તેમના પ્રવેશવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે। જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે એક સ્થળેથી બીજા સ્થળે પશુઓની હેરફેર કરવી નહીં અને જો હેરફેર કરવામાં આવશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે। અત્યારે જો રાજસ્થાન તરફથી કોઈ પણ પશુઓ ગુજરાતમાં ન પ્રવેશે તે માટે બનાસકાંઠાની જે તમામ ચેકપોસ્ટો છે તે તમામ ચેકપોસ્ટો ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે। તમામ જે ટ્રકો અહીંથી નીકળતી હોય છે તમામ ટ્રકોને ચેક કરવામાં આવે છે અને ચેક કર્યા બાદ આ ટ્રકો અહીંથી પસાર થાય છે અને જે ટ્રકો હોય છે તેમાં કોઈ પણ પશુઓ છે કે નહીં તેનું પણ ચેકિંગ કરવામાં આવતું હોય છે અને તે ઉપરાંત જે ચેકપોસ્ટો છે તે તમામ ચેકપોસ્ટો ઉપર લંપી વાયરસને લઈને અત્યારે બોર્ડો પણ મારવામાં આવ્યા છે અને લોકોમાં જાગૃતતા આવે તે માટે જે આ બોર્ડ લગાવવામાં આવ્યા છે અને કોઈ પણ સ્થળેથી જે પશુ છે તે બીજા સ્થળે ના જાય તેના માટે પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે। કિશોર તુવર, ન્યૂઝ 18 ગુજરાતી, બનાસકાંઠા। રાજકોટથી મહત્વના સમાચાર, સિટી બસમાં આગ લાગી છે। યુનિવર્સિટી રોડ નજીક શ્રીરામ પાર્ક મેઇન રોડ પર બની છે આ ઘટના। ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ લેવામાં આવ્યો છે। સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ। શોર્ટ સર્કિટના કારણે પ્રાથમિક માહિતી છે તે પ્રમાણે આગ લાગી હોઈ શકે છે। સમાચારોમાં અત્યારે બસ આટલું જ। દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।